બધાની ફેવરેટ એવી આજે આપણે બનાવીશું પાણીપુરીમાં વપરાતી લસણની ચટણી। આ ચટણીને તમે બટેટાના માવામાં પણ યુઝ કરી શકો છો, સાથે સાથે આપણે જ્યારે સેવપુરી બનાવીએ ત્યારે ઉપરથી ગાર્નિશ પણ કરી શકો છો। તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ લસણની ચટણી। તો લસણની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા લઈ લીધું છે મિક્સીનું જાર। તેનામાં આપણે અડધી વાટકી જેટલો એડ કરી દેવાનું છે લસણ, સાથે સાથે એક લાલ મરચું એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે। હવે આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું વાપરીશું। જો તમે તીખું બહુ ખાતા હોય તો અહીંયા તીખું લાલ મરચાંનો પાવડર પણ એડ કરી શકો છો। ત્યારબાદ આ ચટણીમાં આપણે પાણી એડ કરી દેવાનું છે, બીજું કશું જ એડ નથી કરવાનું। પાણી એડ કરીને આપણે આ ચટણીને પીસી લેવાની છે। તો ખૂબ જ સિમ્પલ રીત છે લસણની ચટણી બનાવવાની, અને આ રીતે જો તમે લસણની ચટણી બનાવીને પાણીપુરીમાં એડ કરશો, એના માવામાં એડ કરશો તો ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે। તો ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો। ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવી જ નવી નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકો। તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં લસણની ચટણીને બાઉલમાં સર્વ કરી દીધી છે। આ ચટણીને તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી, અને એક લાલ મરચું ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો વધી જાય છે। તો આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો। ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે। ત્યાં સુધી આવજો બધા। જય શ્રી કૃષ્ણ। થેન્ક યુ ફોર વોચિંગ।